हेलो, गुड मॉर्निंग दोनों। अगर वो अपने स्वास्थ्य मनोविज्ञान में स्वास्थ्य एक देश अपने स्वास्थ्य मनोविज्ञान की व्याख्या विषय माहिती मिली थी। आज अपने स्वास्थ्य मनोविज्ञान अभ्यास की जरूरत क्या माटे छे अथवा तो क्या माटे स्वास्थ्य मनोविज्ञान अभ्यास की जरूरियात पड़े छे ये प्रश्न विषय जोईशुं। अपने जुए थे कि विशेष दिवसे अरे शारीरिक रोगों की साथे साथे मानसिक रोगों नु प्रमाण पण ये वधतो जाय छे अने एना माटे जे व्यक्ति छे ए व्यक्ति ने आखी जीवनशैली छे ए जीवनशैली ए जवाबदार बनती होय छे। आ प्रश्न समझवा माटे आपणे अहींया जे पांच मुद्दाओ आपेला छे ए पांच मुद्दाओ ने ए समझवाना छे। पण पहेली जे बाबत बताई छे कि बीमारी की बदलाती भावों આપણે જોઈએ છે કે અગાઉના સમયની અંદર જે બીમારી જોવા મળતી હતી એ કંઈક જુદી હતી અને વર્તમાન સમયની અંદર આપણે જે બીમારી જોવા મળે છે એ કંઈક જુદી છે। અગાઉના સમયની અંદર જોઈએ તો કોઈ અસગડા છે કે જે ટીબીના રોગો છે, ડિફ્થેરિયા છે, ટાઇફોઇડ છે, શીતળાના રોગો છે, સ્કિનના રોગો હતા, આ બધી બીમારીઓ એ અગાઉના સમયની અંદર આપણને એ જોવા મળતી હતી। આધુનિક સમયની અંદર આપણે જોઈએ તો હવે જે કેન્સર છે, ડાયાબિટીસ છે, એઇડ્સ છે, એ રીતે ઘણા ઊંચા દબાણની બીમારીઓ છે અને તાજેતરની અંદર આપણે જોઈએ તો હવે વાયરસને લગતી બીમારીઓ જેમ કે આ કોરોનાની બીમારી કે આપણે જોઈએ છીએ। એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી અથવા તો જેમ જેમ તબીબી વિજ્ઞાનની અંદર નવા નવા સંશોધનો થતા જાય છે તેમ તેમ એક ઉપર એક રોગ ઉપર નિયંત્રણ આવે છે અને સાથે જે કે નવી બીમારીઓ ઉદ્ભવ થતો હોય તો જોવા એ મળતું હોય છે। એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી એ માનવી છે એ માનવીની ભૌતિક સુખ સમૃદ્ધિ આપે છે પણ સાથે સાથે એના જીવનની અંદર જે કંઈ માનસિક જે બીમારીઓ છે એ માનસિક બીમારીનું જે કંઈ પ્રમાણ છે કે હવે એ વધતું જાય છે અને એના કારણે વ્યક્તિ હોય જે વ્યક્તિ કોઈ ના કોઈ પ્રકારના વ્યસનોનો એક ભોગ બનતો હોય છે। આપણે જોઈએ છીએ કે લોકોની અંદર દારૂ પીવાનું પ્રમાણ છે, ગુટકા ખાવાનું પ્રમાણ કે મસાલા ખાવાનું પ્રમાણ, ડ્રગ્સ લેવાનું પ્રમાણ એ દિવસે દિવસે એ વધતું જાય છે અને એના લીધે શરીરની અંદર નવા નવા પ્રકારની બીમારીઓ છે એ બીમારીનો ઉદ્ભવ એ થતો હોય છે। બીજી વાત આપણે જોઈએ તો જે બી આપણો જે બી ખોરાક હતો એ ખોરાકની અંદર પણ પરિવર્તન એ આવ્યું છે। અગાઉ જે બી આપણા જે ખોરાક હતા એ ખોરાકના બદલે અત્યારે આવું ફાસ્ટફૂડ પ્રમાણ એ વધુ જોવા મળશે। દાખલા તરીકે આપણે દાખલી હોય કે પાણીપુરી હોય કે બ્રેડ હોય મંચુરિયન હોય આવા ફાસ્ટફૂડનું પ્રમાણ એ વધુ જાય છે અને એના કારણે જે વ્યક્તિ છે વ્યક્તિની અંદર જે કંઈ રોજના ઊંચા દબાણની બીમારીઓ છે, હાર્ટની બીમારીઓ છે એનું પ્રમાણ એ વધુ જાય છે। એટલે અહીંયા બીમારીઓની બદલાતી વાતો છે કે અગાઉના સમયની અંદર જે કંઈ બીમારીઓ આપણને જોવા મળતી હતી તેની તુલનાની અંદર અત્યારે હાલ આખી જે બીમારીઓ છે એ બીમારીનું સ્વરૂપ એની ભાર એ અતિ બદલાઈ ગઈ છે અને એના કારણે આ બીમારીની વ્યક્તિ છે એ વ્યક્તિને સ્વસ્થ સાજો કરવા માટે જે સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો હોય છે એ સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો એમને યોગ્ય માર્ગદર્શન આપતા હોય છે। દાખલા તરીકે એવું બને કે કદાચ કોઈ માતા છે એને માતાને કદાચ કોઈ કેન્સરની બીમારી છે તો એ બીમારી એ પોતાની દીકરીમાં ના આવે તો એના માટે એને એવા પ્રકારની જીવનશૈલી અપનાવે અથવા પિતા છે પિતા હાઈપરટેન્શનની બીમારી છે તો એ એના પોતાના બાળકોમાં ના આવે તેના માટે એના બાળકોને એ કેવા પ્રકારની જીવનશૈલી અપનાવી એના માટેનું માર્ગદર્શન કે આ સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો આપતા હોય છે। એટલે બીમારીઓની બદલાતી ભાગો છે। બીજું જે રીતે પોઈન્ટ સ્વાસ્થ્ય સંભાળની સેવાઓનો વિસ્તાર છે। આપણે જોઈએ કે હવે દિવસે દિવસે જે કંઈ સ્વાસ્થ્ય સેવાઓ છે એ મોંઘીને મોંઘી થતી જાય છે। સામાન્ય પ્રકારે પણ આપણે જો કોઈ એવી ટ્રીટમેન્ટ કરાવી હોય, દવા આવ્યો હોય અને આપણે હોસ્પિટલમાં જઈએ તો 200-500 રૂપિયાનો ખર્ચો એ થઈ જતો હોય છે અને કદાચ કંઈ કંઈ મોટી બીમારી હોય તો 5 લાખ 10 લાખ અને આમાં જે કંઈ જે કંઈ મોટી જે હોસ્પિટલ હોય છે એની અંદર તો ઘણા બધા ખર્ચા થતા હોય તો આપણને જોવા મળતો હોય છે અને એના કારણે હવે જે વ્યક્તિઓ છે એ વ્યક્તિની અંદર મેડિક્લેમ એ લેવાનું પ્રમાણ એ વધતું જાય છે કે એના પોતાના શરીરને અનુરૂપ જે બી બીમારી આવે તો એ બીમારી એ જે બીમાર છે એ બીમારીને અનુરૂપ એની ટ્રીટમેન્ટ એ મળી શકે। આ ઉપરાંત પણ કંઈ
સરકારી દવાખાના હોય કે પછી કઈ ટ્રસ્ટ સંચાલિત જેવી હોસ્પિટલો હોય છે એમાં પણ જે વ્યક્તિઓ હોય છે તે વ્યક્તિઓ એ ઉષા કરતાની અંદર અથવા નજીવા કરતાની અંદર એ પોતાનું જે બી સ્વાસ્થ્ય હોય છે તે ટ્રીટમેન્ટ એ કરી શકતા હોય છે. એટલે સ્વાસ્થ્ય સંભાળ સેવાઓનો વિસ્તાર છે દિવસે દિવસે તે વધતો જાય છે. કદાચ કઈ કદાચ મોટી બીમારી આવી જાય તો આખી આપણી જિંદગીની અંદર કમાઈનું જેટલું હોય છે એ બધું જ એને અમને સવારની અંદર થી જતું હોય છે એની ટ્રીટમેન્ટની અંદર થી નીકળી જતું હોય છે. એટલે અહીંયા બીજી જેવી બાબત છે કે સ્વાસ્થ્ય સંભાળ સેવાઓનો વિસ્તાર છે. બીજી જેવી બાબત છે કે તબીબી અનુ મોડલમાં વધારો થવો. આપણે જોઈએ દિવસે દિવસે હવે સ્વાસ્થ્ય જે સેવાઓ છે એની અંદર વધારો થતો જાય છે. અગાઉ આપણને કદાચ એ સામાન્ય પ્રકારના ડોક્ટર એમબીબીએસ સુધીના થી જોવા મળતા હતા. અત્યારે આપણે જોઈએ તો હવે એમબી કે પછી એમએસ તેનાથી પણ આગળ એ અભ્યાસ કરેલા હોય સ્પેશિયલ જે હોય જે તે રોગના એવા પણ ડોક્ટરો આપણને જોવા એ મળતા હોય છે. એની અંદર એ વધારો એ થતો જાય છે. પણ સાથે સાથે જે વ્યક્તિ છે એ વ્યક્તિની અંદર જે કંઈ આર્થિક જે ભારણ છે એ આર્થિક ભારણ પણ આજે કંઈ સ્વાસ્થ્ય છે એ બીમારીને કારણે એ વધતું જાય છે. એટલે અહીંયો સ્વાસ્થ્ય તબીબી અનુમોદનમાં એ વધારો એ આપણે જોવા મળતો હોય છે. તો હજી એ બાબત છે કે સ્વાસ્થ્ય સંબંધી મનોવૈજ્ઞાનિકોનો ફાળો છે. આપણે જે મનોવૈજ્ઞાનિકો હોય છે એ મનોવૈજ્ઞાનિકો શું માર્ગદર્શન એ આપતા હોય છે. મોટાભાગની જે કંઈ માનવીની જે સમસ્યાઓ આપણે જોવા મળતી હોય છે એ મોટે ભાગે મનોવૈજ્ઞાનિક અને સામાજિક કારણોને લઈને જોવા એ મળતી હોય છે. આપણે જોઈએ કે હમણાં કંઈ કોરોના વાયરસની જે બીમારી આવી એના કારણે ઘણા બધા એ લોકોએ સુસાઇડ પણ કર્યું છે અને ઘણા પતિ પત્નીના દાંપત્ય જીવનની અંદર પણ મુશ્કેલીઓ ઉભી થઈ છે. તો ન બને એના માટે આ જે સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો હોય છે એ સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો એમને યોગ્ય માર્ગદર્શન આપતા હોય છે કે આપણે જીવનશૈલી અંદર કેવા પ્રકારનું પરિવર્તન કરવું હોય, કેવા પ્રકારનો ખોરાક લેવો, નિયમિતપણે વ્યાયામ કરવો, અથવા તો આપણે જે કંઈ જે કંઈ સોશિયલ જે રિલેશન છે એ કેવા આપણે એ બનાવવા, એટલે આખી જે જીવનશૈલી છે એ જીવનશૈલી અંદર એ કઈ રીતે આપણે એ સુધારો કરીએ જેથી કરીને આપણી જે બીમારીઓ હોય છે એ બીમારીઓથી આપણે એ બહાર નીકળી શકીએ. દાખલા તરીકે બને કે ઘરના મોટા દબાણની બીમારી હોય તો શક્ય છે કે આવી જે વ્યક્તિ છે એને આપણે સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિક કોઈ રીતે માર્ગદર્શન આપી શકીએ કે ભાઈ તમારી જે કોલેસ્ટ્રોલ ખોરાક છે એ ઓછો કરી લેવો જોઈએ, જે મીઠું છે આપણે એ ઓછા પ્રમાણમાં એ લેવો જોઈએ, નિયમિત પણ હળવી કસરત આપણે એ કરવી જોઈએ, કેન્સર ન કદાચ કોઈ પેશન્ટ હોય તો એને એના અંદર એની માર્ગદર્શનો એ આપવામાં આવતા હોય છે. એટલે સ્વાસ્થ્ય સંબંધી મનોવૈજ્ઞાનિકનો ફાળો એ હવે આધુનિક સમયની અંદર વધતો જાય છે કે સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો હોય છે એ સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો જે વ્યક્તિ છે એ વ્યક્તિને યોગ્ય પ્રમાણમાં માર્ગદર્શન આપે છે, એનું જે મનોબળ છે એનો આત્મવિશ્વાસ છે એને વધારવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. જરૂર જણાતો ઘણી વખત એને જે કંઈ મનોવૈજ્ઞાનિક જે કંઈ કસોટીઓ હોય છે એ કસોટી પણ આપતા હોય છે અને એ રીતે પણ એની જે કંઈ બીમારી હોય છે એ બીમારી શોધવા માટેનો પ્રયત્ન એ કરતા હોય છે. એ જ રીતે એક પાંચમો મુદ્દો છે એ પદ્ધતિ મૂલક ભાવો છે. આપણે જોઈએ છે કે વ્યક્તિ છે એ વ્યક્તિ એ બીમારી એ બીમાર પડે તે વ્યક્તિ છે એ વ્યક્તિ માટે કેવા પ્રકારની ટેકનિકોનો આપણે ઉપયોગ કરવો હોય કે જેથી કરી વ્યક્તિ છે વ્યક્તિ એ જલ્દી સ્વસ્થ એ બની શકે. દાખલા તરીકે આપણે જોઈએ કે ઘણી વ્યક્તિ બીમાર પડે તો એને સોશિયલ સપોર્ટની જરૂર પડે. જો આપણે સોશિયલ સપોર્ટ પૂરો પાડીએ કે એને હું ભાગીએ કે ભાઈ અમે વહેલા છીએ તને કોઈ મુશ્કેલી થાય તો જલ્દી સાધને સારું થઈ જઈશ, અરે કોઈ પણ એ તકલીફ નથી, તો એ પ્રમાણે જો આપણે એને ઉંભાવવા માટે પ્રયત્ન કરીએ છીએ તો જે વ્યક્તિ છે વ્યક્તિ એ જલ્દી સાજો ને સારો એ થતો હોય છે. એટલે અહીંયા જે સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો છે એ સ્વાસ્થ્ય મનોવૈજ્ઞાનિકો જે વ્યક્તિ છે એ વ્યક્તિને આ રીતે એ ઊંઘ પૂરી પાડવા માટે પણ પ્રયત્ન એ કરતા હોય છે અને એ જે વ્યક્તિ છે વ્યક્તિ એ જલ્દી સ્વસ્થ અને સાજો એ બનતો હોય છે. એટલે આ રીતે આપણે જોઈએ તો જે કંઈ સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન છે એ સ્વાસ્થ્ય મનોવિજ્ઞાનના ક્ષેત્રની એ અત્યારના આધુનિક સમયની અંદર એ ખૂબ જ જરૂરિયાત છે.